do all unnecessary, meaningless things, all nonsense. Do it. But that is your childhood, and love it. એ બધું જ કરો જેનો કોઈ અર્થ નથી, વ્યર્થ છે. આ કરવું જોઈએ કે ન કરવું જોઈએ એની ખબર નથી પડતી, બસ મને ગમે છે એટલે કરવું છે. કોઈ મને રોકો નહીં, કોઈ મને ટોકો નહીં. મારે પતંગિયાની પાછળ દોડવું છે, મારે ફૂલોને તોડવા છે. મને ખબર નથી કે હું કેમ કબૂતર પાછળ દોડીને ઉડાડી રહ્યો છું. મને ખબર નથી કેમ શા માટે મારે વરસાદના પાણીમાં કોઈ ડર રાખ્યા વગર છપછપિયા કરવા છે, પલળવું છે, આવટવું છે. મને ખબર નથી, એનો કોઈ અર્થ નથી. હું શા માટે હસ્યો કોઈ અજાણ્યાને જોઈને? હું શા માટે એમની તરફ વહાલથી ખેંચાયો? મારો કોઈ સ્વાર્થ નથી, હું ઓળખતો નથી. આ બાળપણ છે. ત્યારે દાદીમાની વાર્તાઓ ગમે છે. मोहल्ले की वो पुरानी निशानी, वो बुढ़िया जिसे बच्चे कहते थे नानी, वो नानी की बातों में सदियों का फेरा, वो चेहरे की झुर्रियों में परियों का डेरा. भुलाए नहीं भूल सकता है कोई वो छोटी सी रातें, वो लंबी कहानी. न दुनिया का गम था न रिश्तों के बंधन, बड़ी खूबसूरत थी वो जिंदगानी. बड़ी तेज धूप में ऊंचे टिल्लों पे जाना, वो गुड़िया की शादी में लड़ना झगड़ना. अच्छे बापन, वो कागज की कश्ती, वो बारिश का पानी. ये दौलत भी ले लो, ये शोहरत भी ले लो, भले मुझसे छीन लो ये मेरी जवानी, मगर मुझको लौटा दो बचपन का सावन, वो कागज की कश्ती, वो बारिश का पानी. ફરી નથી મળતું બાળપણ. ફરી ક્યારે પાછું નથી આવતું. એટલે તો મૃત્યુ સુધી આપણને યાદ આવે છે બાળપણ. એ ભલમનસે, એ ભોળપણ, એ સહજતા, એ સરળતા, એ પ્રેમાળતા, એ નિસ્વાર્થતા, એ બધું આપણે ખોઈ ચૂક્યા. આપણે જોઈતા હતા સંબંધો, સમૃદ્ધિ, સંપત્તિ, સત્તા. આપણે બની ગયા સ્વાર્થી, લુચ્ચા, નફરત કરનારા. બાળપણ ગાયબ થઈ ગયું. પણ યાદ રાખો, તમારું બાળપણ એકમાત્ર પુરાવો છે, એકમાત્ર પુરાવો કે તમે ઈશ્વર હતા. માટે એને પ્રેમ કરો.